વિદ્યાર્થી મિત્રો, આપણે આંકડાશાસ્ત્રની અંદર મધ્યક અને બહુલક 2 પોઈન્ટ શીખ્યા. હવે ત્રીજો પોઈન્ટ છે મધ્યસ્થ. તો મધ્યસ્થ એ મધ્યવર્તી સ્થિતિમાનનું ત્રીજું માપ અને કેપિટલ M દ્વારા દર્શાવાય છે. તો હવે માહિતી 2 પ્રકારની હતી આપણી. એક હતી વર્ગીકૃત માહિતી, બીજી અવર્ગીકૃત. હવે આપણે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ શોધતો ધોરણ 9 માં શીખ્યા હતા. તો અવર્ગીકૃત માહિતી હોય તો અવલોકનો તપાસી એને ક્રમમાં ગોઠવવા, ચડતા કે ઉતરતા. પછી પ્રાપ્તાંકોની સંખ્યાનો અંક નક્કી કરવો, એટલે કે n નક્કી કરવો, કેટલી સંખ્યા છે. હવે n નક્કી થયા બાદ જો n અયુગ્મ પૂર્ણાંક હોય તો મધ્યસ્થ m બરાબર n વત્તા 1/2 મો પ્રાપ્તાંક સૂત્ર થાય. અને જો યુગ્મ પૂર્ણાંક હોય, n યુગ્મ પૂર્ણાંક હોય તો m બરાબર n/2 મો પ્રાપ્તાંક વત્તા n/2 + 1 મો પ્રાપ્તાંક ભાગ્યા 2. એટલે આ 2 સૂત્રોનો ઉપયોગ કરી અવર્ગીકૃત માહિતીનો આપણે મધ્યસ્થ શોધી શકીએ. તો આ ધોરણ 9 માં શીખ્યા હતા એવા આપણે ઉદાહરણ જોઈએ. તો એ પ્રાપ્તાંક 2, 4, 8, 1, 3, 11, 16 નો મધ્યસ્થ શોધો. તો પહેલા તો ક્રમમાં પ્રાપ્તાંક ક્રમમાં તો પહેલું કયું આવશે? તો અહીંયા નાનામાં નાનું 1 છે એટલે 1, પછી 2 આવશે, પછી 3, પછી 4, 5 નથી, 6 નથી, 7 નથી, 8 આવશે, પછી 8 આવી ગયું, 11 અને પછી 16. તો આપણે આ પ્રાપ્તાંકોની ક્રમમાં ગોઠવી દીધા. હવે અહીંયા કેટલા પ્રાપ્તાંકો છે? તો 1, 2, 3, 4, 5, 6 અને 7. તો n બરાબર કેટલા થયા? 7. હવે 7 એ યુગ્મ કે અયુગ્મ? તો આપણી પાસે ખબર હોય કે અયુગ્મ પૂર્ણાંક છે. તો અયુગ્મ પૂર્ણાંક હોય તો મધ્યસ્થ m બરાબર n વત્તા 1/2 મો પ્રાપ્તાંક. આ આપણું સૂત્ર છે. તો મધ્યસ્થ m બરાબર 7 વત્તા 1/2 મો પ્રાપ્તાંક. તો 8/2 મો પ્રાપ્તાંક. તો 4 મો પ્રાપ્તાંક. આ 4 મો પ્રાપ્તાંક ક્રમમાં મૂકેલા હોય એમાં જોવાનું પહેલો, બીજો, ત્રીજો ને ચોથો. તો પહેલો, બીજો, ત્રીજો, ચોથો. હવે તો માટે મધ્યસ્થ m બરાબર 4. અહીંયા આપણને m બરાબર 4. તો આમ સીધે સીધો જો પરીક્ષાની અંદર વિકલ્પ તરીકે હોય અથવા સીધે સીધું ગણવાનું હોય તો આ ક્રમ ગોઠવ્યા પછી આ પહેલો એક આ બાજુથી ગયો, એક આ બાજુથી ગયો, અહીંયાથી આમ કાઢી નાખીએ તો વચ્ચેનો મધ્યમાં આવ્યો એટલે એ મધ્યસ્થ ગણીએ છીએ. તો આપણે આ રીતે મધ્યસ્થ શોધી શકીએ. હવે તો બીજા ઉદાહરણ પ્રાપ્તાંક 25, 27, 20, 21, 30, 15 નો મધ્યસ્થ શોધો. તો અહીંયા પ્રાપ્તાંક ચડતા ક્રમો એટલે કે ક્રમો. તો પહેલો પ્રાપ્તાંક કેટલો આવશે? તો અહીંયા 15 નાનામાં નાનો છે એટલે પહેલો 15, પછી એને મોટો 20, પછી 21, પછી આવશે 25, પછી 27, પછી આવશે 30. તો અહીંયા આપણે પ્રાપ્તાંકો ક્રમમાં ગોઠવી દીધા. હવે n બરાબર 6, 1, 2, 3, 4, 5 ને 6 પ્રાપ્તાંક. એટલે હવે આ યુગ્મ થઈ સંખ્યા. તો n/2 શોધવાનું આપણે. તો n/2 6/2 બરાબર 3. હવે જુઓ મધ્યસ્થ m બરાબર n/2 મો પ્રાપ્તાંક વત્તા n/2 + 1 મો પ્રાપ્તાંક ભાગ્યા 2. તો n/2
n/2 કેટલો મળ્યો 3. તો 3મો પ્રાપ્તાંક વત્તા 3 વત્તા 1, 3 આવ્યો તો 3 વત્તા 1 એટલે 4મો પ્રાપ્તાંક ભાગ્યા 2. હવે ક્રમમાં આપણે મધ્યસ્થ શોધવા માટે ક્રમમાં ગોઠવેલા પ્રાપ્તાંકો જોઈશું. તો પહેલો, બીજો અને આ 3, તો આ ત્રીજો પ્રાપ્તાંક અને આ ચોથો પ્રાપ્તાંક. તો 4મો પ્રાપ્તાંક અને 3મો પ્રાપ્તાંક. તો 21 વત્તા 25 ભાગ્યા 2. તો મધ્યસ્થ m બરાબર 21 વત્તા 25 તો 46 ભાગ્યા 2 તો 23. તો મધ્યસ્થ મળ્યો 23. તો અહીંયા મધ્યસ્થ 23 મળે. આ અયુગ્મ પૂર્ણાંક હતા તો આપણે મધ્યસ્થ આ રીતે શોધી શકીએ. જો પરીક્ષામાં સીધે સીધો જોવો હોય તો આ એક પ્રાપ્તાંક કાઢી નાખીએ, આ બીજો કાઢ્યો, પછી વચ્ચે 2 રહી ગયા તો એની સરેરાશ કાઢવી પડે. 2 ની સરેરાશ 21 વત્તા 25 ભાગ્યા 2. તો એ રીતે પણ ડાયરેક્ટ લખી શકીએ છીએ. આપણે વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થનો મુદ્દો હવે શીખીએ. તો વર્ગીકૃત માહિતીની અંદર વર્ગ અંતરાલ એટલે કે વર્ગ લંબાઈ આપેલી હોય અને વર્ગ લંબાઈ સિવાયના માહિતી આપેલી હોય. તો જેમાં xi અને fi આપેલા હોય એવી માહિતી અને વર્ગ અંતરાલ આપેલી હોય તેવી માહિતી, બંનેના મધ્યસ્થ શોધવાની આપણે 2 રીતો અહીંયા શીખીએ. તો મધ્યસ્થ શોધવાનો xi અને fi આપેલો હોય એટલે કે વર્ગ લંબાઈ હોય નહીં, સીધા xi આપેલા હોય ત્યારે xi ને ક્રમમાં ગોઠવી અને જો સિગ્મા fi એટલે કે આવૃત્તિ સંચય આવૃત્તિ શોધીએ ને સિગ્મા fi આપણને યુગ્મ મળે કે અયુગ્મ મળે એના આધારે આપણે મધ્યસ્થ નક્કી કરી શકીએ. તો એ જો સિગ્મા fi યુગ્મ હોય તો n/2 મો પ્રાપ્તાંક વત્તા n/2 વત્તા 1મો પ્રાપ્તાંક ભાગ્યા 2 અને જે પરિણામ મળે એ સંચય આવૃત્તિના ખાનામાં જોઈ અને જે cf હોય એ મધ્યસ્થ કહેવાય. એ જ રીતે સિગ્મા fi અયુગ્મ હોય તો m બરાબર n+1/2 મો પ્રાપ્તાંક લઈ આપણે સંચય આવૃત્તિ ખાનામાં cf જો હોય એ આપણે મધ્યસ્થ લઈ શકીએ. તો આ xi અને fi આપેલા હોય ત્યારે આ સીધે સીધા આપણે મધ્યસ્થ મેળવી શકીએ છીએ. હવે જો વર્ગ અંતરાલ આપેલું હોય એટલે કે વર્ગ લંબાઈ 0 કરતા વધુ એટલે કે વર્ગ લંબાઈ હોય એવા વર્ગ માટે મધ્યસ્થ વર્ગ પહેલા નક્કી કરવા માટે આવૃત્તિ વિતરણને સંચય આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવું. હવે ધોરણ 9 ની અંદર સંચય આવૃત્તિ વિતરણ આપણે કોષ્ટક તૈયાર કરતા શીખ્યા હતા. એનો ઉપયોગ કરી અહીંયા મધ્યસ્થ વર્ગ નક્કી કરવો. તો મધ્યસ્થ વર્ગ નક્કી કરવા માટે આપણે cf મધ્યસ્થ વર્ગ માટે cf બરાબર n/2 મો પ્રાપ્તાંક. તો એને મધ્યસ્થ વર્ગ નક્કી કર્યું કહેવાય. અને જે n/2 મો પ્રાપ્તાંક જે વર્ગમાં હોય એ વર્ગને આપણે મધ્યસ્થ વર્ગ કીધો. હવે ત્યારબાદ મધ્યસ્થ m બરાબર l પ્લસ n/2 માઇનસ cf ભાગ્યા f ગુણ્યા h. તો હવે અહીંયા l એટલે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા, n એટલે અવલોકનોની સંખ્યા કુલ. હવે cf મધ્યસ્થ વર્ગ જેમાં હોય એના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, f એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ અને h એટલે વર્ગ લંબાઈ. આનો સૂત્રનો ઉપયોગ કરી આપણે મધ્યસ્થ મેળવી શકીએ. તો હવે આપણે આના આધારે ઉદાહરણ જોઈશું. આપણે એક ઉદાહરણ જોઈશું મધ્યસ્થ શોધવાનું. તો નીચે આપેલી માહિતીનો મધ્યસ્થ શોધવો છે. મેળવેલો ગુણ અહીંયા 20, વિદ્યાર્થીની સંખ્યા 6 છે, 29 ગુણ મેળવનાર 28, 28 ગુણ મેળવનાર 24, 33 ગુણ મેળવનાર 15, 42 ગુણ મેળવનાર 2, 38 ગુણ મેળવનાર 4, 43 ગુણ મેળવનાર 1 અને 25 ગુણ મેળવનાર 20 સંખ્યા છે. તો અહીંયા 100 વિદ્યાર્થીઓ કુલ આ સરવાળો 100 થાય છે. તો 100 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણનો અહીંયા કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકનો આપણે માહિતી પરથી એનો મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થ શોધવા માટે અહીંયા વર્ગ આપેલા નથી એટલે xi આપેલો છે. હવે xi ને આપણે ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં એટલે ક્રમમાં ગોઠવવા પડે. તો અહીંયા સૌથી નાનો પ્રાપ્તાંક અહીંયા પહેલો 20 છે તો 20 લીધો, 20 પછી 25 છે તો 25, પછી 28 એમ ક્રમમાં xi ગોઠવી દીધો આપણે. તો 20, 25, 28, 29, 33, 38, 42 અને 43. 20 નો આવૃત્તિ કેટલી તો 6, 25 તો 20 એમ આપણે ક્રમમાં ગોઠવી દીધો. આ આપેલું છે, આના પરથી આપણે મેળવ્યું. હવે
ધોરણ 9 માં સંચય આવૃત્તિ એટલે કે CF શોધતો શીખ્યા હતા. એ અનુસાર અહીંયા પહેલી CF 6, હવે 6 વત્તા 20, 6 વત્તા 20 કેટલા થયા? તો 26. હવે 26 વત્તા 24 તો 50, 50 વત્તા 28 78, 78 વત્તા 15 93, 93 વત્તા 4 57, 97 વત્તા 2 99 અને 99 વત્તા 1 બરાબર 100. તો આપણી પાસે સંચય આવૃત્તિ મળી ગઈ. એટલે આનો સરવાળો પણ આપણને અહીંયા 100 મળી ગયો. એટલે સિગ્મા fi 100 થયો. એટલે કે યુગ્મ છે. n કેવા કહેવાય? યુગ્મ. તો n/2 અને n/2 + 1 નું અવલોકન આપણે શોધવાનું અને એની સરેરાશ શોધીએ એટલે આપણને મધ્યસ્થ મળશે. તો n બરાબર 100, n/2 100 ભાગ્યા 2 એટલે 50, n/2 + 1 બરાબર 50 વત્તા 1 બરાબર 51. તો હવે n/2 માં અને n/2 + 1 માં અવલોકનનો સરેરાશ એટલે મધ્યસ્થ કહેવાય. તો હવે 50મું અવલોકન, તો અહીંયા સંચય આવૃત્તિની ખાનામાં જોવાનું 50મું અવલોકન કેટલું? તો 28. પછી 50 પછી 51મું અવલોકન, 51મું અવલોકન આમાં જોવાય. એટલે અહીંયા 51મું અવલોકન 50 પછીનું અવલોકન આમાં આવશે એટલે એનું અવલોકન 29. એટલે 28 અને 29 ને આપણે શું શોધવાની? સરેરાશ. સરેરાશ એટલે બેનો સરવાળો કરીને બે વડે ભાગવાના. તો મધ્યસ્થ m બરાબર 28 + 29 ભાગ્યા 2 તો 57 ભાગ્યા 2 તો 28.5 મળશે. તો આપણે આ મધ્યસ્થ શોધ્યું. હવે આપણે ઉદાહરણ બીજું જોઈશું, મધ્યસ્થ શોધવાનું. તો એ મધ્યસ્થ શોધવાનું બીજા ઉદાહરણની અંદર આપણે વર્ગ લંબાઈ આપેલી હોય, વર્ગ આપેલા હોય એટલે એવી માહિતીનું આપણે અહીંયા આવૃત્તિ વિતરણ આપેલું છે, એનો મધ્યસ્થ શોધવાનો છે. તો આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. ગુણ અને વિદ્યાર્થી સંખ્યા 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70, 70 થી 80 ને 80 થી 90, 90 થી 100 આ વર્ગ આપેલા છે. અને એની આવૃત્તિ વિદ્યાર્થી સંખ્યા 5, 3 એમ આપેલી છે. તો આનું આવૃત્તિ વિતરણ અહીંયા ક્રમમાં જ છે, આ ક્રમમાં જ છે એટલે એક ક્રમ ગોઠવવાની જરૂર પડશે નહીં. વર્ગ લંબાઈ નહોતી ત્યારે આપણે આગળના ઉદાહરણની અંદર ક્રમમાં ગોઠવ્યા હતા. અહીંયા તો જુઓ વર્ગ અહીંયા લખ્યા, આવૃત્તિ fi આપેલી છે એ લખી. હવે આપણે ધોરણ 9 માં સંચય આવૃત્તિ શોધતા શીખ્યા હતા એ પ્રમાણે સંચય આવૃત્તિ શોધી. તો 5, 5 વત્તા 3 8, 8 વત્તા 4 12, 12 વત્તા 3 15, 15 વત્તા 3 18, 18 વત્તા 4 22, 22 વત્તા 7 29, 29 વત્તા 9 38, 38 વત્તા 7 45 અને 45 વત્તા 8 એટલે 53. તો અહીંયા સિગ્મા fi એટલે કે n બરાબર 53 મળ્યો. n કેટલો મળ્યો આપણને? 53. તો n બરાબર 53. તો n/2 શોધવાનો. તો 53 ભાગ્યા 2 એટલે 26.5. તો હવે આ સંચય આવૃત્તિના ખાનામાં 26.5 આપણે જોવાનું છે. તો સંચય આવૃત્તિ ખાનામાં 26.5, અહીંયા 22 આવ્યા. 22 પછી 23મું એટલે કે 23મો પ્રાપ્તાંક કયામાં આવશે? તો 29 વાળામાં. તો અહીંયા આપણે 29 વાળું જે મળ્યું સંચય આવૃત્તિમાં 29 મળ્યા. તો સંચય આવૃત્તિ 29 હોય તે વર્ગ મધ્યસ્થ વર્ગ થાય. એટલે અહીંયા આપણે આ મધ્યસ્થ વર્ગ મેળવ્યો. મેં અહીંયા લીટી કરી અંડરલાઈન એટલા માટે કે આપણને ખબર રહે કે મધ્યસ્થ વર્ગ શોધ્યો. તો 60 થી 70 મધ્યસ્થ વર્ગ છે. એ વર્ગની આવૃત્તિ f 7 છે. હવે એના આગળના વર્ગની સંચય આવૃત્તિ 22 છે. તો હવે મધ્યસ્થ શોધવા માટેનું આપણું સૂત્ર હતું m વત્તા n/2 માઈનસ cf ભાગ્યા f ગુણ્યા h. તો આ સૂત્રનો ઉપયોગ કરવો છે એટલે n/2 તો આપણે અહીંયા શોધી કાઢ્યું છે. cf સંચય આવૃત્તિ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની એટલે કે ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એટલે કે 22. આ મધ્યસ્થ વર્ગની cf હતી તો એના ઉપરની 22 અને f એટલે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ 7 અને h વર્ગ લંબાઈ 60 થી 70 છે તો 10. હવે આ કિંમતો આપણે મધ્યસ્થના સૂત્રમાં મૂકીએ તો મધ્યસ્થ m બરાબર l પ્લસ n/2 માઈનસ cf ભાગ્યા f ગુણ્યા h બરાબર. તો અહીંયા 60 26.5 માઈનસ 22 ભાગ્યા 7 ગુણ્યા 10. હવે આ 26.5 માંથી 22 ગયા
એટલે 4.5 ગુણ્યા 10 ભાગ્યા 7 45 ભાગ્યા 7. હવે 60 વત્તા 6.4 તો મધ્યસ્થ m 66.4 મળે. તો આપણે આ મધ્યસ્થ શોધવાની એક રીત મેળવી. તો અહીંયા જુઓ બે રીતો મધ્યસ્થની શોધી આપણે બે રીતોનો ઉપયોગ કરતો શીખ્યા. હવે આપણે સ્વાધ્યાયનો 14.3 નો એક્ઝામ્પલ નંબર 1 જોઈએ. તો એના અંદર નીચેની આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં 68 ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપેલો છે અને તેનો મધ્યસ્થ શોધવો છે. તો એ માસિક વપરાશ એકમમાં આપેલો છે અને ગ્રાહકની સંખ્યા તો 65 થી 85 વપરાશ હોય એવા ગ્રાહકો 4. એ રીતે અહીંયા આવૃત્તિ વિતરણ કોષ્ટક આપણને આપેલું છે અને આનો આપણે મધ્યસ્થ શોધવાનો છે. આ આવૃત્તિ વિતરણ કોષ્ટક આમાં આડું પણ આપેલું, હવે આમ ઊભું પણ આપેલું. અહીંયા મેં ઊભું લખેલું છે. તો હવે આને આપણે સંચય આવૃત્તિ મેળવીશું, CF જેને કહેવાય. તો એ સંચય આવૃત્તિ આપણે મેળવવાની છે. તો એ સંચય આવૃત્તિ મેળવી લઈએ. તો CF પહેલામાં 4 4 વત્તા 5 9 9 વત્તા 13 તો કેટલા થયા 22 22 વત્તા 20 42 42 વત્તા 14 56 56 વત્તા 8 64 અને 64 વત્તા 4 એટલે 68. તો આપણે આ કુલ 68 n બરાબર કેટલો થઈ ગયો 68. તો આપણે આ આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કર્યું. તો આપણી પાસે n બરાબર 68 માટે n/2 બરાબર 68 ભાગ્યા 2 બરાબર 34. તો હવે 34મો તો અહીંયા 22 સુધીના n/2 અહીંયા 105 થી 125 માં આવે એટલે અહીંયા 42 આમાં આવશે. એટલે આપણે અહીંયા મધ્યસ્થ વર્ગ થશે 125 થી 145. તો મધ્યસ્થ વર્ગ આપણને મળી ગયો. કેટલો તો 125 થી 145. તો 34 મુ સંચય આવૃત્તિમાં જોતા મધ્યસ્થ વર્ગ બરાબર 125 થી 145. તો મધ્યસ્થ વર્ગ મળી ગયો. આપણે પહેલો શરૂઆતમાં n/2 મેળવવાનો તો n/2 મેળવી દીધો. પછી એના આધારે આપણે શું મેળવ્યું n/2 ને આધારે મધ્યસ્થ વર્ગ મેળવ્યો. હવે મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની આવૃત્તિ એને CF એટલે કે આપણે CF તો CF બરાબર 22 લેવાના. F બરાબર કેટલા લેવાના તો 20. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ તો 20. હવે H તો વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ H કેટલી તો વર્ગ લંબાઈ 145 માંથી 125 ગયા તો કેટલા રહેશે 20. તો 20. તો હવે મધ્યસ્થ m બરાબર m પ્લસ n/2 માઈનસ CF ભાગ્યા f ગુણ્યા h. આ આપણું સૂત્ર છે. તો આ સૂત્રમાં કિંમતો મૂકીએ તો l કેટલો મૂકવાનો તો l આપણે નક્કી કર્યો મધ્યસ્થ વર્ગનો અર્ધસીમા l બરાબર 125 બાકી. તો હવે 125 વત્તા n/2 34 માઈનસ CF 22 ભાગ્યા 20 ગુણ્યા 20. તો 125 34 માંથી આપણે કેટલા કાઢવાના છે 22. તો કેટલા રહેશે 34 માંથી 22 કાઢીએ તો 12 રહ્યા. હવે 12 ગુણ્યા 20 ભાગ્યા 20 એટલે 20 તો ઉડી જશે. તો 125 વત્તા 12 137. તો મધ્યસ્થ કેટલો મળ્યો 137. તો આપણને મધ્યસ્થ 137 મળશે. આપણે સ્વાધ્યાય 14.3 દાખલા નંબર 2 જોઈશું. તો નીચે આપેલી આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 28.5 આપેલો છે અને આવૃત્તિ અજ્ઞાત x અને y
બે આવૃત્તિઓ શોધવાની છે આપણે, અને કુલ આવૃત્તિ 60 આપેલી છે. તો એ જુઓ વર્ગ અંતરાલ અને આવૃત્તિ આ આપેલું હતું, આપણે સાથે CF મેળવ્યું. તો જુઓ વર્ગ 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60. હવે 5x 20 15 y 5 અને અહીંયા 60 આપેલા હતા, એટલે 60 એટલે કુલ આવૃત્તિ આપણને 60 આપેલી છે. હવે CF એટલે કે સંચય આવૃત્તિ 5 5 વત્તા x 5 અને 20 એટલે 25, 25 વત્તા x 25 વત્તા 15 એટલે 40, 40 વત્તા x 40 વત્તા x વત્તા y. હવે 5 વત્તા 40 એટલે 45, 45 વત્તા x વત્તા y. તો આનો કુલ સરવાળો આટલો થયો, અહીંયા કુલ એટલા આપેલા છે. હવે આપણે મધ્યસ્થ શોધતા હતા એના એ જ રીતનો ઉપયોગ કરવાનો છે. તો મધ્યસ્થની અંદર આપણે n/2 શોધતા હતા, તો n/2 30, મધ્યસ્થ આપણને 28.5 આપ્યો છે. અહીંયા અજ્ઞાત છે આપણને, એટલે ખબર પડે નહીં મધ્યસ્થ વર્ગ કયો છે નક્કી કરતો. તો આપણે નક્કી કરવો છે, તો અહીંયા 28.5 છે એટલે અહીંયા જોઈ લેવાનું વર્ગની અંદર કયા વર્ગની અંદર આવી જાય છે. તો આ વર્ગની અંદર 28.5 આવે છે 20 થી 30 માં, એટલે આપણો મધ્યસ્થ વર્ગ 20 થી 30 થશે. તો આપણે મધ્યસ્થ વર્ગ લીધો 20 થી 30, તો માટે L બરાબર 20 અને H બરાબર 10. તો આપણે શેના પરથી મેળવ્યો મધ્યસ્થ વર્ગ? મધ્યસ્થ પરથી મેળવી લીધો અહીંયા, કેમ કે અજ્ઞાત હતા. તો અજ્ઞાતમાં આપણને ખબર ના પડે, કારણ કે 30 અહીંયા લેવો કે અહીંયા લેવો એ નક્કી થતું નહોતું, પરંતુ આપણે મધ્યસ્થ 28.5 આપેલો હતો એનો ઉપયોગ કર્યો અને 20 થી 30 નો મધ્યસ્થ વર્ગ નક્કી કર્યો. ત્યારબાદ CF, તો CF મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ 5 વત્તા x. હવે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ F 20 આ નક્કી થઈ ગયું. તો હવે મધ્યસ્થ m બરાબર L પ્લસ n/2 માઇનસ CF ભાગ્યા f ગુણ્યા h સૂત્રનો ઉપયોગ કરીએ તો m બરાબર 28.5, L 20, n/2 30, CF 5 વત્તા x ભાગ્યા 20 ગુણ્યા 10. હવે જુઓ 28.5 આ 20 બરાબરની આ બાજુ હતા, તો આ બાજુ માઇનસ થયા. 28.5 માઇનસ 20 બરાબર 20 માંથી 5 ગયા એટલે 25, 25 માઇનસ x ભાગ્યા આ 0 0 જતા એટલે 2. હવે જુઓ 28.5 માંથી 20 ગયા એટલે 8.5, આ ભાગાકારમાં હતા 2 એટલે એ ગુણાકારમાં આવ્યા, એટલે 8.5 ગુણ્યા 2 બરાબર 25 માઇનસ x. તો 8.5 ગુણ્યા 2 એટલે 17 થયા. હવે 17 બરાબર 25 માઇનસ x. હવે જુઓ x ને આ બાજુ લાવ્યા એટલે પ્લસ x થઈ ગયું, આ 17 ને બરાબરની બીજી બાજુ લઈ ગયા માઇનસ 17 થયા, એટલે x બરાબર 25 માઇનસ 17 થયા. તો x બરાબર 8 થયા. હવે આપણી પાસે 45 વત્તા x વત્તા y બરાબર કેટલા થશે? તો 60 થશે. તો આપણે 45 વત્તા x વત્તા y બરાબર કુલ પ્રાપ્તાંક 60. હવે x ની કિંમત આપણી કેટલી છે? 8. તો 45 વત્તા 8 વત્તા y બરાબર 60. તો 53 વત્તા y બરાબર 60. તો y બરાબર 60 માઇનસ 53, તો y બરાબર 7. તો આપણી પાસે અજ્ઞાત જે મેળવવાના હતા x અને y, તો x ની આવૃત્તિ કેટલી થઈ? એટલે કે 10 થી 20 ની આવૃત્તિ આપણી 8 થઈ અને 40 થી 50 ની આવૃત્તિ 7 થઈ.